वंदे गुजरात। Children, how are you? Hope you all are fine. Today, I will tell you a wonderful story. So listen it very carefully, because after the story, I will ask you questions about the story. So let's enjoy the story. Shepherd Boy and Wolf. Once upon a time, there lived a young shepherd boy. He used to take his sheep to the hills to graze. It was very boring there, and he had very little to do. The shepherd boy wanted something exciting to happen. The young boy thought he would fool everybody. So he began screaming, "Wolf, wolf!" Everybody came running to save the boy. There was no wolf when they reached the hills, but there was only the shepherd boy laughing loudly at them. They were upset and very angry with the boy. The young boy enjoyed creating the false alarm and did this quite often. People would come to his risk as soon as they heard him cry, "Wolf! Wolf!" But when they found that he was doing this purposely, they were very angry with him for fooling them and decided to ignore his calls in future. One day, a wolf really came and attacked the sheep and the boy. He screamed for help, yet no one came to his help. In the evening, his mother came searching him. She found him lying down and badly hurt. She picked him up and took him home. He started slowly feeling better. His mother told him that it was his job that got him into trouble. Since then, the shepherd boy never told a lie again. Have you enjoyed the story? What did you see in this picture? Let's recall it. A shepherd boy, sheep, people, yes, grazing. Very good. So, was there a wolf in this story? Yes,
there was a wolf in the picture. Was a boy telling lie? Yes, of course, a boy was telling lie. So, to speak lie is not a good manner. So, what is the moral of the story? The moral of the story is, we should not speak lie. We should always speak truth. Because to speak lie is not a good manner. એટલે જ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ કહ્યું છે કે હંમેશા સત્ય બોલો, સત્યમ વદ. એટલે જ આપણા એક રૂપિયાના સિક્કા ઉપર લખ્યું કે સત્યમેવ જયતે, એટલે કે હંમેશા સત્યનો જ વિજય થાય છે. સો વી શુડ ઓલવેઝ સ્પીક ટ્રુથ. સો ટુડે વી વિલ લર્ન ધ સેમ પોયમ રિલેટેડ ટુ સેમ ગુડ માનર એન્ડ બેડ માનર. યુનિટ 3 આ ઓ આઉચ. સો લિસન એન્ડ એન્જોય ધ પોયમ. તો હવે તમે બધા તમારી ટેક્સ્ટબુકમાં જુઓ. લિસન, રિસાઇટ એન્ડ એન્જોય ધ પોયમ. સો નાવ આઈ એમ ગોઈંગ ટુ રિસાઇટ ધ પોયમ. સો લિસન ઇટ એન્ડ એન્જોય ધ પોયમ. When everybody has short hair, the rebel lets his hair grow long. When everybody talks during the lesson, the rebel doesn't say a word. When everybody talks during the lesson, the rebel creates a disturbance. When everybody wears a uniform, the rebel dresses in fantastic clothes. When everybody is praising the sun, the rebel remarks on the need for rain. When everybody goes to the meeting, the rebel stays at home and reads a book. When everybody says, yes, please, the rebel says, no, thank you. It is very good that we have rebels. You may not find it very good to be ours. સો હાવ યુ એન્જોય ધ પોયમ? બાળ મિત્રો, આમાં રિબેલ મીન્સ ટોટલી ડિફરન્ટ બિહેવિયર. તમે જોયું ને કે રિબેલ એટલે કે તદ્દન વિરોધાભાસી વર્તન કરે છે. હવે જો આ વર્તન સારું હોય તો એને ગુડ માનર કહેવાય, પણ જો એ ખરાબ હોય તો એને બેડ માનર કહેવાય. નાઉ લુક પોયમ. એટલે બાળ મિત્રો, જુઓ તમારી પોયમમાં, એમાં રિબેલ એ તદ્દન વિરોધી વર્તન કરે છે. હવે તમારે પોયમમાંથી વિરોધી શબ્દો ફાઇન્ડ આઉટ કરવાના છે, એટલે કે વિરોધી શબ્દો શોધવાના છે. ઓકે, મેચ ધ કરેક્ટ ઓપોઝિટ વર્ડ્સ. શોર્ટ, તો શોર્ટનું વિરોધી શું થાય? યસ, વેરી ગુડ. લોંગ, yes. No.
grow, cut, quiet, disturbance. તો તમે જોયું ને કે તદ્દન વિરોધી વર્તન કરે છે, એટલે કે તદ્દન વિરોધાભાસી શબ્દો છે આમાં. તમને હવે ખ્યાલ આવી ગયો હશે કે શોર્ટ, લોંગ, યસ, નો, ગ્રો, કટ, ક્વાઇટ, ડિસ્ટર્બન્સ. સો ધીઝ આર ઓપોઝિટ વર્ડ્સ. લેટ્સ ટોક અબાઉટ અવર ડેઇલી રૂટીન. What do you do every day? You get up early in the morning, then you brush your teeth, then you take bath, then you pray to God. હવે જો આમાંથી તમે કઈ જ ના કરો, આમાંથી તમે બ્રશ પણ ના કરો, કે તમે નાવ પણ નહીં, કે તમે પ્રેયર પણ ના કરો, કે તમે મોડા ઉઠો, તો આ બધી ટેવ તમારી કેવી થઈ? આ બધી ટેવ તમારી સારી ટેવ ના થઈ. તો હંમેશા આપણી ટેવ સારી હોવી જોઈએ. એટલે બાળ મિત્રો, આપણી આ ટેવમાં તો બાળ મિત્રો તમને ખ્યાલ આવ્યો હશે કે બિહેવિયરની અંદર આપણી ટેવ, આપણા શબ્દો, આપણી વર્તણૂક, આપણા ફેશિયલ એક્સપ્રેશન, આ બધું આવેલું છે. અને આ છે આપણી ટેવ. હવે જો આ ટેવ સારી ના હોય, સો ધીસ ઇઝ નોટ અ ગુડ મેનર. અને જો આ ટેવ સારી હોય, સો ધીસ ઇઝ અ ગુડ મેનર. તમે સ્કૂલમાં જાઓ છો તો બૂમો પાડો છો? યસ. તમે કોઈની ઉપર ગુસ્સો કરો છો? ગુસ્સો કરવો કે કોઈની ઉપર બૂમો પાડવી એ સારી વર્તણૂક નથી. જ્યારે આપણે ગુસ્સામાં હોઈએ કે આપણે ચીડાયેલા હોઈએ, ત્યારે આપણા ફેશિયલ એક્સપ્રેશન એકદમ સેમ રહે છે? નો, ઇટ્સ ટોટલી ડિફરન્ટ. વેન યુ હેપી, યોર ફેશિયલ એક્સપ્રેશન ઇઝ ડિફરન્ટ. વેન યુ ગેટ એંગ્રી અપોન સમવન, ઇટ્સ ટોટલી ડિફરન્ટ. તો બાળ મિત્રો, આપણને આવડવું જોઈએ કે આપણે કેવી રીતે બીજા સામે વર્તવું જોઈએ. So see, in this picture, annoyed, screaming, disgusted, happy, bored, shocked, sad. હવે તમને આમાંથી કયો ફેસ વધારે ગમે છે? મને તો આમાંથી હેપી ફેસ વધારે ગમે છે. તો તમને ખ્યાલ આવી ગયો ને કે આપણા ફેશિયલ એક્સપ્રેશન એ પણ એક આપણી ટેવનો એક ભાગ જ છે, એક આપણી મેનરનો એક પાર્ટ જ છે. Let's sing one rhyme. Say thank you, we say please, and excuse me when we sneeze. That's the way we do what's right. We have manners, we are polite. તમે જોયું ને, આમાં thank you, please, excuse me. આપણે આપણા દરરોજની લાઈફમાં આપણે આ વર્ડ્સ યુઝ કરીએ છીએ. કોઈ આપણને હેલ્પ કરે તો આપણે શું કહીએ છીએ? થેન્ક યુ. જો આપણાથી ભૂલ થઈ ગઈ હોય તો આપણે શું કહીએ છીએ? સોરી. સો ધીઝ આર પોલાઇટ વર્ડ્સ. થેન્ક યુ, પ્લીઝ, એક્સક્યુઝ મી, સોરી. વી શુડ યુઝ ધીસ ટાઈપ ઓફ પોલાઇટ વર્ડ્સ બીકોઝ ધીસ ઇઝ અ પાર્ટ ઓફ our behavior, good manner and bad manner. So this is a good manner. See in this picture, what is this man doing? Yes, of course, he is cutting tree, and tree is saying that don't cut me, don't cut me. What do you think? Yes, is it a good manner? No, of course not. This is not a good manner. We should always save trees. Save trees. This is a good manner. See, in these pictures,
children are quarreling with each other. તમે શાળામાં એકબીજા જોડે ઝઘડો છો? એકબીજા જોડે ઝઘડવું, એકબીજા જોડે મારામારી કરવી એ સારી વર્તણૂક નથી. તો આપણે શું કરવું જોઈએ? આપણે શાળામાં બધા સાથે સંપીને રહેવું જોઈએ. સી નેક્સ્ટ પિક્ચર. આર થ્રોઈંગ રબીશ ઇન ડસ્ટબિન. તો આપણે આપણી આજુબાજુ કચરો ન નાખવો જોઈએ. આપણે હંમેશા કચરો નાખવા માટે ડસ્ટબિનનો જ ઉપયોગ કરવો જોઈએ. તો તમને હવે ખ્યાલ આવી જ ગયો હશે કે વિચ ઇઝ ધ ગુડ મેનર એન્ડ વિચ ઇઝ નોટ અ ગુડ મેનર. ઓકે, તો ખ્યાલ આવી ગયો. નાવ યુ હેવ ટુ ફાઇન્ડ આઉટ ધ લાઇન્સ ફ્રોમ ધી પોયમ વિચ મીન ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ. ધ ફર્સ્ટ, ધ રિબેલ રિફ્યુઝિસ ટુ કટ હિઝ હેર. તો બધા તમારી પોયમમાં જુઓ અને ફાઇન્ડ આઉટ કરો, શોધો. યસ, ધ રિબેલ લેટ્સ હિઝ હેર ગ્રો લોંગ. વેરી ગુડ. સેકન્ડ સેન્ટેન્સ, હી ઇઝ અનહેપી બીકોઝ ધેર ઇઝ નો સન. કોણે શોધ્યું? સો વોટ ઇઝ ધ આન્સર? ધ રિબેલ રિમાર્ક્સ ઓન ધ નીડ ફોર રેઇન. થર્ડ સેન્ટેન્સ, હી ઇઝ નોઇઝી ઇન ક્લાસરૂમ. હવે આ તો બધાને આવડતું જ હશે, આ તો બધા ખૂબ જ સરળતાથી શોધી શકશે. સો વોટ ઇઝ ધ આન્સર? કરેક્ટ, રિપેલ ક્રિએટ્સ અ ડિસ્ટર્બન્સ. વેરી ગુડ. તો તમને હવે ખ્યાલ આવી જ ગયો હશે કે આમાં ટોટલી એટલે કે તદ્દન વિરોધી વર્તન કરે છે રિપેલ. Now, this is a task for you. Find out some more examples of good manners and bad manners. One example is given for you. Good manner. See, a boy is helping to older lady. And in bad manner, a boy is throwing rubbish on road. તો તમારે હવે બીજા આવા એક્ઝામ્પલ શોધવાના છે અને તમારી નોટમાં લખવાના છે. તમે આજુબાજુ ક્યાંક જોયા હશે તો તમારી નોટમાં લખવાના છે. Thank you.
લખ્યું બધાએ? વેરી ગુડ. માય ગુડ મેનર્સ ચાર્ટ. હવે અહીંયા તમારે બધાએ તમારું નામ લખવાનું છે અને તમારી ગુડ મેનરનો ચાર્ટ બનાવવાનો છે. સો હિયર યુ હેવ ટુ ફાઇન્ડ આઉટ યોર ગુડ મેનર્સ. તમારે તમારી ગુડ મેનરનો ચાર્ટ બનાવવાનો છે. તમારે આજુબાજુ જોવાનું નથી. તમારામાં કઈ સારી વર્તણૂક છે એ તમારે શોધવાની છે. ફોર એક્ઝામ્પલ, યુઝ પ્લીઝ એન્ડ થેન્ક યુ, હેલ્પ ઓલ્ડ પીપલ એન્ડ યોર પેરેન્ટ્સ, ગ્રીટિંગ ટીચર્સ. સો નાવ ફાઇન્ડ આઉટ યોર ગુડ મેનર્સ એન્ડ રાઇટ ડાઉન. ડોન્ટ કોપી. Because to copy of other students, this is also a bad manner. Your teacher will help you. Requested to all teachers to help your students to find out their good manners in this chart. What is this? What do you say when you meet your friend? Hello, good morning, how are you? What do you say when you enter in the classroom? May I come in, sir? Or may I come in, ma'am? Right? So, hello, good morning, how are you? These are polite words. And this is also a part of good manner. So, now you have to use these words. Hello, good morning, how are you? Thank you, sorry, please. And using these words, you have to frame dialogue. So this is your home task. Frame a greeting dialogue with your friend. And don't forget your homework, because this is also a good manner. So please do your homework at your home. So બાળ મિત્રો, હવે તમને બરાબર ખ્યાલ આવી ગયો હશે કે વોટ ઇઝ ગુડ મેનર એન્ડ વોટ ઇઝ બેડ મેનર. અહીંયા આ પોયમમાં રિબેલ મીન્સ ટોટલી ડિફરન્ટ બિહેવિયર,
હવે આ બિહેવિયરમાં વર્તણૂક, તમારી વાણી, તમારા મુખના હાવભાવ આ બધું જ આવી જાય. તો તમને બરાબર ખ્યાલ આવી ગયો ને? સો સી યુ સૂન, આવજો. બાય બાય. વંદે ગુજરાત.